હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બહાર જેવી જ મેકડી જેવી જ ક્રિસ્પી ફ્રેન્ચ ફ્રાય. આ રીતે ફ્રેન્ચ ફ્રાય બનાવવી એકદમ ઇઝી છે અને આને તમે સ્ટોર પણ કરીને રાખી શકો છો, જેથી તમે જ્યારે પણ ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે એને તળીને એન્જોય કરી શકો છો. પ્લસ આ મેકડી જેવી જ બહારથી ક્રિસ્પી અંદરથી એકદમ સોફ્ટ બને છે, એટલે જે ફ્લેવરમાં તમારે બનાવવી હોય તે ફ્લેવરમાં તમે એને બનાવી પણ શકો છો. તો ચાલો ફટાફટ જોઈ લેજે મેકડી જેવી ક્રિસ્પી ફ્રેન્ચ ફ્રાયની રેસિપી. તેના માટે મેં અહીંયા આપણી મોટી સાઇઝના બટેકા લીધા છે. બને તો એને મોટી સાઇઝના બટેકા લેવાના, નાની સાઇઝના બટેકા નહીં લેવાના ક્યારેય, જેથી ફ્રેન્ચ ફ્રાય આપણી થોડીક મોટી બને. બાકી તમે નાની સાઇઝના લેશો તો નાની ફ્રેન્ચ ફ્રાય બનશે. હવે એને આપણે આવી રીતે છાલ ઉતારી લેવાની છે. સરખી રીતે એની છાલ ઉતારી લેવાની, પછી એને 5 મિનિટથી પછી એને પાણીમાં રાખતું જવાનું છે. અહીંયા જેટલા બટેકાની ફ્રેન્ચ ફ્રાય કરવી હોય એટલા બધા જ બટેકાની તમારે અહીંયા છાલ ઉતારીને એને પાણીમાં મૂકતું જવાનું. પછી એક બટેકું લેવાનું અને એના આગળ પાછળનો જો થોડો લંબગોળ કે એવો શેપ હોય તો થોડા કટકા કાઢી લેવાના અને એને શાકમાં વાપરી લેવાનું. કેમ કે અહીંયા આ રીતે જો તમે એમને વાપરશો તો પણ વાંધો નહીં આવે, પણ એ રીતે બનેલી ફ્રેન્ચ ફ્રાય છે ને તે નાની મોટી સાઇઝમાં બનશે. પ્લસ તમારે ક્યારેક છેડો પાતળો થઈ જાય તો એ જલ્દી ચડી જાય એવું બને છે, એટલે હું થોડાક ભાગ એનો કાઢી લઉં છું અને પછી એની એક સરખી સ્લાઇસ કરી લેવાની. હવે વચ્ચેનો ભાગ છે તે મેં એમનેમ રાખી દીધો છે અને આગળનો પાછળનો ભાગ સાઈડમાં કરી દીધો છે. પછી આપણે એક સરખી સાઇઝની ફ્રેન્ચ ફ્રાય કાપી લેવાની. તમે એનું મશીન આવે મશીનમાં પણ કાપી શકો છો અને આગળ પાછળનો જ આવી રીતે નાનો મોટો ભાગ હોય ને તેને અલગ કરી દેવાનો અને આવી રીતે એક સરખી સાઇઝની ફ્રેન્ચ ફ્રાયના પીસીસ કરી લેવાના. તમે જોઈ શકો છો મેં અહીંયા બધી જ એક સરખી સાઇઝની કરી છે અને જે આ પાછળના ભાગની નાની મોટી સાઇઝ છે ને એને પણ બને તો થિકનેસમાં એક સરખી જ રાખજો, જેથી ચડવામાં વાંધો ન આવે. અને જો નાની મોટી સાઇઝ નહીં થઈ હોય તો એને થોડીક અલગ કરી લેજો, હું એની પ્રોસેસ પણ તમને બતાવી દઈશ. હવે આવી રીતે જેમ જેમ ફ્રેન્ચ ફ્રાય થતી જાય કપાતી જાય એમ એને ઠંડા પાણીમાં મૂકતું જવાનું. બહુ બરફવાળું ઠંડુ પાણીની પણ જરૂર નથી, નોર્મલ કરતાં થોડું ઠંડુ પાણી રાખજો અને તેમાં એને આપણે આવી રીતે બોળી દેવાની છે. આવી રીતે આપણે એને 5 થી 10 મિનિટ સુધી પાણીમાં બોળી લેવાની. પાછી એને નિતારીને ચોખ્ખા પાણીમાં પાછી એને ધોઈ લેવાની. આવી રીતે તમારે 1 થી 2 વખત ધોવાની, જ્યાં સુધી પાણી ચોખ્ખું ના થઈ જાય ને ત્યાં સુધી આપણે એને ધોતું રહેવાનું. પછી ઉકળવા માટે પાણી મૂકવાનું અને પાણી આવી રીતે ઉકળવા માંડે એટલે એમાં ફ્રેન્ચ ફ્રાય થોડી મૂકી દેવાની. હવે જેટલી એક સરખી સાઇઝની હોય ને એ જ તમારે અહીંયા મૂકવાની, કેમ કે જો તમે નાની મોટી સાઇઝની કરશો અને એ વધારે પડતી બફાઈ જશે અને આના પછી આપણે પાછી 2 પ્રોસેસ કરવાની છે. જો એ પ્રોસેસમાં તમે એકદમ પેસ્ટ જેવી થઈ જશે તો એ ક્રિસ્પી નહીં બને ફ્રેન્ચ ફ્રાય. એટલે બને તો એક સરખી સાઇઝની હોય એ એક સરખી સાથે એને બાફવી. તમે જોઈ શકો છો આટલી મેં અત્યારે ઉમેરી દીધી છે અને મીઠું ઉમેરી દીધું છે અને આને આપણે 50% બફાઈ જાય ત્યાં સુધી એને બાફવાની છે. તમે જોઈ શકો છો આ 50% બફાઈ ગઈ છે, બસ આપણે આટલી જ એને બાફવાની છે. તો એને પાણીમાંથી નિતારીને કપડા ઉપર નિતારવા મૂકી દેવાની. તો હું આવી રીતે છૂટી છૂટી એને સુકાવવા મૂકી દઉં છું. ઠંડી થઈ જાય ને સુકાઈ જાય ને ત્યાં સુધી આપણે એને સુકાવવાની છે. તો મેં આવી રીતે બધી જ ફ્રેન્ચ ફ્રાયને કપડામાં સૂકવી દીધી છે અને અડધો કલાક આવી રીતે ખુલ્લામાં રાખી દીધી છે, જેથી એ બધો જ ભેજ નીકળી જાય. આવી એક બીજી પણ ટ્રીક છે કે તમે પોટલી વાળીને એને વોશિંગ મશીનમાં ડ્રાય પણ કરી શકો છો, પણ મને એક રીત નથી ગમતી. હું તો આવી રીતે ડ્રાય કરવા મૂકી દઉં છું. ઓબ્વિયસ છે અડધો કલાકમાં સુકાઈ જવાનું હોય તો મશીનનો શું કામ ઉપયોગ કરવો જોઈએ. તો આવી રીતે સૂકવી લીધા પછી આપણે એને તળવાની છે. તો એકદમ ગરમ તેલ રાખવાનું, ઉપર હાથ અડાડો ત્યાં સુધી ગરમ હોય ત્યાં સુધી આપણે એને તેલ ગરમ કરવાનું. પછી એમાં આપણે ફ્રેન્ચ ફ્રાય ઉમેરી દેવાની. ફ્રેન્ચ ફ્રાય અંદર સમાય એટલી જ ઉમેરવાની, બહુ વધારે પડતી ઉમેરી નહીં દેવાની અને એને પછી તળી લેવાની. અહીંયા આપણે એને વધારે પડતી નથી તળવાની, બહારનું ઉપરનું પડ થોડું ગોલ્ડન કલરનું થઈ જાય ને એટલું જ તળવાનું, એટલે કે 1-2 મિનિટ જ તળવાનું. તમે જોઈ શકો છો બસ આટલું તળાઈ જાય ને એટલું જ એને તળવાનું અને પછી એને નિતારીને લઈ લેવાનું. એટલે એને અડધી જ ફ્રાય કરવાની છે. તો તમે જોઈ શકો છો આવી રીતે મેં બધી જ પહેલાં ફ્રાય કરીને તૈયાર કરી લીધી છે. હવે એને આપણે સ્ટોર કરવાની છે. તો આવી રીતે ઝીપલોક બેગ આવે છે તૈયાર બજારમાં, જે તમે ફ્રીઝરમાં સ્ટોર કરતા હોય એના માટે કોઈ પણ વસ્તુ તમે આમાં સ્ટોર કરી શકો છો. અને જો આવી તમને ના મળે તો હવે તો અત્યારે કોઈ પણ ફરસાણના પેકિંગમાં પણ તમને મળે જ છે આવી રીતે ઝીપલોક બેગ આવે છે, જેવી રીતે ઉપરથી સીલ કરવાવાળું જે કોઈ પણ બેગ હોય ને એ તમે વાપરી શકો છો. આવી રીતે કોઈક ફરસાણમાં નાની પણ આવે છે અને કોઈક ફરસાણમાં મોટી પણ આવે છે. તમને જેવી ફ્રીઝમાં સમાતી હોય એ પ્રમાણે એની ઝીપલોક બેગ લઈ લેવાની અને પછી તેમાં આપણે એને સ્ટોર કરવાનું છે. તો તમે જોઈ શકો છો મેં આ બધી સ્ટોર કરી લીધી છે. હવે એમાંથી જેટલી હોય એટલી હવા કાઢી લેવાની અને પછી એને
બંધ કરી દેવાના. અને આને તમારે ફ્રીઝરમાં 6 મહિના સુધી સ્ટોર કરજો, આ જરાય બગડશે નહીં. તો તમે જોઈ શકો છો, આ મેં સ્ટોર કરી રાખી દીધી હતી, રાતે રાખી હતી. અત્યારે સવારે સરસ જામી ગઈ છે ને આમાં બરફ પણ બહુ ઓછો જામશે, કેમ કે આપણે આમાં પાણીનો ભાગ બહુ ઓછો રાખ્યો છે. તમે જોઈ શકો છો હાથ અડાડું ત્યાં છૂટી પડી જાય છે. હવે જ્યારે એને તમારે તળવાની હોય તો 10 થી 15 મિનિટ પહેલાં કાઢી લેવાની, જેથી બરફમાં જામી ગયું હોય એ થોડીક ઓગળી જાય. નહીં તો તમે ડાયરેક્ટ તળો છો ને તો તેલના છાંટા બહુ ઉડે છે. એટલે મારી ટ્રીક એવી છે કે હું 10 મિનિટ પહેલાં કાઢી લઉં છું અને એને કપડામાં સૂકવવા દઉં છું. પછી થોડુંક લૂછીને કપડાથી પછી એને ફ્રાય કરું છું, જેથી તેલ ઉડતું નથી. તમે જોઈ શકો છો અહીંયા તેલ જરાય પણ ઉડ્યું નથી અને તેલ મેં અહીંયા મીડિયમ ગરમ રાખ્યું છે, ફૂલ ગરમ નથી કર્યું. જે પહેલી વખત બેચમાં કર્યું એ રીતે ફૂલ ગરમ નથી કરવાનું, મીડિયમ તાપ ઉપર એને તળવાની છે. હવે બહારથી આપણે એનો ક્રિસ્પી પોડ કરવાનું છે. જો ક્રિસ્પી પોડ કરવું હોય તમારે તો એને મીડિયમ ગેસ ઉપર જ તળવાની. આવી રીતે એકદમ હળવી થઈ જાય અને ક્રિસ્પી તમને લાગવા માંડે ત્યાં સુધી તમારે એને તળી લેવાની. આમાં બહુ વાર નથી લાગતી, 4 થી 5 મિનિટમાં એક બેચ તળાઈને તૈયાર થઈ જાય છે. પછી એને નિતારીને ટીશ્યુ પેપર ઉપર લઈ લેવાનું. હવે 2 ફ્લેવરની આપણે બનાવવાના છે. એમાં એક ફ્લેવર એકદમ સિમ્પલ સોલ્ટી બનાવવાની છું. તો મેં અહીંયા મીઠું ઉમેરી દીધું છે. તમે એને સંચળ પણ ઉમેરી શકો છો અને મીઠું પણ ઉમેરી શકો છો અને ગરમ ગરમ મિક્સ કરી દેવાની. આ રીતે બનેલી ફ્રેન્ચ ફ્રાય બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ બનશે. અને હવે મસાલાવાળી ફ્રેન્ચ ફ્રાય બનાવવા માટે ગરમ ગરમ ફ્રેન્ચ ફ્રાયમાં મીઠું કે સંચળ ઉમેરી દેવાનું, થોડુંક લાલ મરચું, થોડોક ચાટ મસાલો કે પછી આમચૂર પાવડર ઉમેરી દેવાનું અને એને મિક્સ કરી દેવાનું. અહીંયા તમને પેરી પેરી ભાવતી હોય તો પેરી પેરી મસાલો ઉમેરી શકો છો, ચીઝવાળી ભાવતી હોય તો ચીઝ પાવડર ઉમેરી શકો છો. જે ફ્લેવરની ભાવે ને એ ફ્લેવર તમે અંદર ઉમેરી શકો છો. તો આ રીતે તમે ચોક્કસથી ટ્રાય કરજો. આ રીતે મેકડી જેવી જ બહાર જેવી જ બને છે. અને પછી કમેન્ટ કરીને કહેજો કે તમને રેસિપી કેવી લાગી. રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો તમે એન્જોય કરવા બહાર જેવી જ ફ્રેન્ચ ફ્રાય. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ એન્ડ જય શ્રી કૃષ્ણ.